હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે જોઈશું પ્રેશર કુકરમાં બટાકાને કેવી રીતે બાફવા. આ એક બિગનર રેસિપી છે, જે બેચલર હોય અથવા તો જે નવી રસોઈ કરતાં શીખતા હોય તેના માટેની રેસિપી છે. તો ચાલો જલ્દીથી જોઈ લઈએ અને કેવી રીતે બનાવવાની. ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. અહીંયા 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને પાણીથી 2 થી 3 વખત સરસ રીતે ધોઈ નાખ્યા હતા અને પછી આ રીતના લૂછીને ઉપયોગમાં લેવાના છે. હવે આપણે પ્રેશર કુકર લઈ લઈશું. તેમાં આ બટાકાને એડ કરી દઈશું. જો થોડા મોટી સાઇઝના બટાકા હોય તો આ રીતના ચપ્પુથી કટ કરીને તેના 2 ભાગ કરી દેવા અને પછી કુકરમાં એડ કરવા. જો નાની સાઇઝના બટાકા હોય તો તેને ડાયરેક્ટ જ એડ કરી દેવા. આ રીતના કટ કરીને એડ કરવાથી બધા જ બટાકા સમાન રીતે સરસ રીતે બફાઈ જશે. હવે તેમાં 2 કપ પાણી ઉમેરીશું. જે પાણી પીવા માટે આપણે ગ્લાસનો ઘરમાં ઉપયોગ કરીએ છીએ તે જ રેગ્યુલર ગ્લાસનો ઉપયોગ કર્યો છે અને તેના જ માપનું પાણી લીધું છે. તો આવા 2 ગ્લાસ ભરીને આપણે પાણી એડ કરવાનું છે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. હંમેશા યાદ રાખવાનું છે, કુકરનું ઢાંકણું બંધ કરતાં પહેલાં તેની વિસલ અને રિંગને ચેક કરી લેવાની, પછી જ તેને બંધ કરવાનું. તો આ રીતના કુકરને આપણે બંધ કરી દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને મૂકી દઈશું અને તેમાં 3 સીટી વાગે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. અહીંયા ગેસ ઉપર તેને મૂકી દીધું છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે. તો અહીંયા 3 સીટી વાગી ગઈ છે અને ગેસની ફ્લેમને હું બંધ કરી દઈશ અને કુકરને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. પછી જ તેને આપણે ઓપન કરીશું. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે ઓપન કરીશું. ઢાંકણું ખોલતા પહેલાં આપણે એક વખત વિસલને આ રીતના ઊંચી કરીને ચેક કરી લઈશું. તેમાં કોઈ સ્ટીમ તો બાકી નથી રહીને. જો તેમાં કોઈપણ જાતનું પ્રેશર બાકી રહ્યું હોય તો આપણે ઢાંકણાને ઓપન નથી કરવાનું. પણ અહીંયા કોઈપણ જાતની તેમાંથી વરાળ નીકળતી નથી, એટલે કમ્પ્લીટલી ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે ખોલીશું. એક બટાકાને આ રીતના ચમચામાં લઈને બહાર કાઢીશું. બહુ જ ગરમ વરાળ છે એટલે હાથથી એને બહાર નથી કાઢવાનું. તો આ રીતના આપણે તેને બહાર કાઢીશું અને ચપ્પુની મદદથી ચેક કરી જોઈશું તે બરાબર કૂક થયું છે કે નહીં. તો અહીંયા ચપ્પુ આ રીતના આપણે તેમાં નાખીએ તો સરસ રીતે અંદર જતું રહે છે. તેનો મતલબ એવો કે આપણા બટાકા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આ બધા બટાકાને પાણીમાંથી આપણે બહાર કાઢી લઈશું, કોઈપણ પ્લેટમાં અથવા તો બાઉલમાં. અહીંયા આ રીતના બટાકાને બહાર કાઢી લીધા છે. તમે કોઈપણ વાસણમાં તેને આ રીતના બહાર કાઢી શકો છો. પાણીમાં બટાકાને નહીં રાખવાના. જો તમે પાણીમાં જ રાખશો તો એ ચીકણા થઈ જશે. હવે કમ્પ્લીટલી ઠંડા થઈ જાય પછી તમારે જે પણ રેસિપી બનાવવી હોય બટાકામાંથી તેના માટે તેને ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા હું બટાકાને તમને કટ કરીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો પરફેક્ટલી આપણા બટાકા બફાઈને તૈયાર થયા છે. આઈ હોપ ફ્રેન્ડ્સ આ બેઝિક રેસિપી બટાકાને કેવી રીતે બાફવા તે તમને મદદરૂપ રહે. જો તમને કોઈપણ રીતે આ રેસિપી મદદરૂપ રહી હોય તો એને લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીએ એક નવી રેસિપી સાથે.